हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज बनावीशुं व्रत में खाई शकाय एवा फराळी ढोसा और एनी साथे नारिયેળની चटनी रेसिपी। तो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो फराळी ढोसा बनाववा माटे सौप्रथम फराळी लोट तैयार करीशुं। तो मैं 1 कप सामो लीधो छे अने 1/4 कप जेटला साबुदाणा लीधा छे, जेने बंनेने आपणे एक मिक्सर जार में नाखी अने एकदम फाइन पाउडर बनावी लेवानो छे। तो ग्राइंड थईने तैयार थई गयुं छे। तो आपणो आ फराळी लोट तैयार छे। आ फराळी लोट छे एमांथी तमे ढोसा, ढोकळा अने हांडवो पण बनावी शको छो। तो आपणे आने अत्यारे एक वासणमां लई लेशुं अने अत्यारे आपणे आमांथी हाफ कप जेटलो फराळी लोट लई अने एमांथी ढोसा बनावीशुं अने बाकीना लोटने एरटाइट डब्बामां भरीने स्टोर करी लेशुं। हवे आपणी पासे लोट छे तैयार थई गयो छे। तो ढोसानुं बेटर बनावीए। तो अहीं एक वासण लेशुं जेमां आपणे जे फराळी लोट तैयार कर्यो छे ए एड करवानो छे। त्यारबाद जे कपना मापथी लोट लीधो छे ए ज कपना मापथी दही लेशुं अने एने लोटनी साथे सारी रीते मिक्स करी लेशुं। तो दही छे ए ढोसामां फर्मेंटेशन लाववामां मदद करशे। आ ढोसा छे इन्स्टंट ज बनी जशे। हवे जे कपमां आपणे दही लीधुं हतुं ए ज कपमां पाणी लई लेशुं, एटले के अर्धो कप पाणी छे एने धीरे धीरे एड करता जई अने विस्क करी लेशुं। અહીં ઢોસાનું બેટર બનાવવા માટે અડધો કપ ફરાળી લોટ, અડધો કપ દહીં અને અડધો કપ પાણીની જરૂર પડી છે। હવે બધી વસ્તુ મિક્સ થઈને તૈયાર છે। હું તમને ચમચાની મદદથી બતાવી દઉં તો આ રીતનું ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું બેટર બન્યું છે। હવે આપણે સામો છે પાણી થોડું એબ્ઝોર્બ કરે છે એટલા માટે એને 15 થી 20 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને સાઈડમાં રાખી દઈશું। જ્યાં સુધી એ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે નાળિયેરની ચટણી બનાવીએ। तो नारिયેળની चटनी बनाववा माटे मैं अहीं हाफ कप जेटलुं लीलुं नारिયેળ छे ने सुधारी लीधुं छे। थोड़ा मीठा લીમડાના पान, 1 इंच आदुनो टुकड़ो, 1 मरचुं અને हाफ कप जेटली झीणी समारेली कोथमीर। आ बधी वस्तुने आमां एड करी देशुं અને હવે આપણે આમાં ઝાઝા કોઈ વસ્તુ નથી એડ કરવાની। જસ્ટ 2 ચમચી જેટલું દહીં, ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું સિંધાલુણ મીઠું અને 1/4 કપ જેટલું પાણી એડ કરી અને એને ગ્રાઇન્ડ કરી લેશું। તમે ઈચ્છો તો લીંબુ અને ખાંડ પણ ઉમેરી શકો છો, મેં અહીં એનો ઉપયોગ નથી કર્યો। તો આપણી પાસે ગ્રાઇન્ડ થઈને નાળિયેરની ચટણી તૈયાર થઈ ગઈ છે। આપણે એને એક બોલમાં કાઢી લેશું અને ચટણી બની છે ત્યાં સુધીમાં આપણું ફરાળી ઢોસાનો બેટર પણ સારી રીતે રેસ્ટ થઈ ગયું હતું। તો હવે આપણે એ જોઈ લઈએ। तो તમે જોઈ શકો છો બેટર થોડું પહેલાં કરતાં થીક થઈ ગયું છે। તો આપણે અહીં 1/4 કપ જેટલું પાણી એડ કરીશું અને એને મિક્સ કરી લેશું। તો હવે આપણી પાસે ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર થઈ ગયું છે। હવે આપણે આમાં બીજી વસ્તુ ઉમેરીશું। તો અહીં હાફ ટીસ્પૂન જેટલું સિંધાલુણ મીઠું એડ કરીશું અને ત્યારબાદ અહીં થોડા મીઠા લીમડાના પાન, કોથમીર અને એક તીખું મરચું છે એને ઝીણું સમારી લીધું છે એ એડ કરી દેશું। આ બધી વસ્તુ ઢોસાને એકદમ ફ્લેવરફુલ બનાવે છે। અને હવે ઉમેરીશું આમાં હાફ ટીસ્પૂન જેટલું આખું જીરું અને એને મિક્સ કરી લેશું। ઘણા લોકો ફરાળમાં મીઠો લીમડો નથી ખાતા હોતા તો તમે એને સ્કીપ કરી શકો છો। હવે આપણી પાસે ઢોસાનું બેટર તૈયાર છે। આપણે હવે ઢોસા બનાવીશું। તો મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર પહેલાં ઢોસા તવો ગરમ કરી લીધો છે। ઢોસા બનાવતા પહેલાં તવો હંમેશા એકદમ ગરમ કરી લેવો અને ત્યારબાદ પાણી નાખી અને એને સાફ કરી લેશું। હવે ઢોસા બનાવતા પહેલાં અહીં એક વસ્તુ ખાસ યાદ રાખવી જે છે ગેસની ફ્લેમ લો કરી દેવી અને ત્યારબાદ છે ઢોસાનું બેટર પાથરવું। હવે ચમચાની મદદથી આપણે બહારથી આવી રીતે ઢોસાનું બેટર નાખીશું એટલે અંદરની સાઈડ આવી રીતે આવી જશે અને આવી રીતે ઢોસો છે પાથરી લેવાનો છે। જેમાં આપણે દાળ ચોખાના ઢોસા બનાવીએ છીએ થોડા થીક બેટરવાળા હોય છે તો એ આપણે પાથરીને બનાવતા હોઈએ છીએ, પણ આવી રીતે નહીં બનાવવાના। હવે ઢોસો થોડો સેટ થઈ ગયો છે એટલે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેશું। ફરાળમાં જ્યારે ઢોસા તમે બનાવતા હોય તો ઘીનો ઉપયોગ કરો, તેલનો ઉપયોગ ન કરવો। હવે એક સાઈડ છે ઢોસા છે બ્રાઉન જેવા થઈ ગયા છે, તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે। તો આપણે એને પલટાવી લેવાના છે। આ ઢોસા છે એ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર બનાવવાના, હાઈ ગેસની ફ્લેમ પર ક્યારેય ન બનાવવા। હવે એક સાઈડ પાકી ગઈ છે, બીજી સાઈડ પણ આવી રીતે ફેરવીને પકાવી લેશું। મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ ઢોસા બનતા 4 થી 5 મિનિટનો સમય લાગ્યો છે। પહેલો ઢોસો તૈયાર છે, એને પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતથી આપણે બીજા બધા ઢોસા બનાવી લેશું। તો આપણે હાફ કપ ઢોસાના બેટરમાંથી અત્યારે 3 ઢોસા તૈયાર કરી લીધા છે અને એની સાથે નાળિયેરની ચટણી છે સર્વ કરી દેશું। તો આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। આ વ્રતમાં એક વખત આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂરથી જણાવજો। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।